આજે આપણે બે સમીકરણો જે આપેલા છે તેનો ઉકેલ શ્રેણીની મદદથી મેળવતા શીખવાનો છે, જેનું આપણે એક ઉદાહરણ ટેક્સ્ટબુકમાં જે આપેલું છે તે જોયું ફર્સ્ટ વિડિયો લેક્ચરની અંદર. આજે આપણે સ્વાધ્યાય 4.6 નો 7મો દાખલો 1 થી 6 જે એક્ઝામ્પલ જે આપેલા છે તેમાં આપણને પ્રશ્ન એવો પૂછેલો છે કે સુસંગતતા દર્શાવે છે કે નહીં તે ચકાસો, જેના આપણે એક્ઝામ્પલ ગયા વિડિયો લેક્ચરની અંદર આપણે જોઈએ. આજે તેમનો ઉકેલ મેળવવાનો છે કોની મદદથી? શ્રેણિકના ઉપયોગથી. એટલે કે બંને દાખલા આપણે કરેલા જ છે એક્ઝામ્પલ 2 ક્રોસ 2 સમીકરણો માટે અને 3 સમીકરણો માટે. તો ફરીવાર સ્વાધ્યાય 4.6 નો 7મો દાખલો. સુરેખ સમીકરણની સહતિનો ઉકેલ શ્રેણિકના ઉપયોગથી મેળવો. વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ નોટ કરજો, તમને સમીકરણો આપેલા છે તેને ઉકેલવાના છે, પરંતુ શ્રેણિકનો ઉપયોગ કરવાનો છે. એટલે કે તમને જે સમીકરણો આપેલા છે તેને આપણે સૌપ્રથમ શ્રેણિકની અંદર કન્વર્ટ કરીશું. તમને તેનું સ્વરૂપ ખ્યાલ છે ax b. આગળના વિડિયો લેક્ચરની અંદર આપણે બંનેના સોલ્યુશન મેળવ્યા હતા, બે સમીકરણો માટે અને 3 સમીકરણો માટે, જે ઉદાહરણના એક્ઝામ્પલ હતા ટેક્સ્ટબુકની અંદર. આ સ્વાધ્યાયનો એક્ઝામ્પલ છે તો આપણે અહીંયા મેળવીએ. તમને ખ્યાલ છે સમીકરણ જે છે તેને શ્રેણિકની અંદર કન્વર્ટ કરીએ છીએ ત્યારે a જે શ્રેણિક બનશે, કયો શ્રેણિક બનશે? તો કે આપેલા સમીકરણોના x અને y ના સહગુણકોથી બનતો શ્રેણિક. તો તે શું થશે? આપણી પાસે પહેલું સમીકરણ જેમાં x અને y ના સહગુણક છે 5 અને 2, તો પહેલી હાર થશે 5 અને 2. તે જ રીતના બીજા સમીકરણમાં x અને y ના સહગુણક છે 7 અને 3, જે આપણી પાસે બીજી હાર. આપણને શ્રેણિક a મળી. શ્રેણિક x જેનો ઉકેલ મેળવવાનો છે તો તેમાં શું આવશે? તો કે આપેલા સમીકરણમાં આવતા ચલ વેરીએબલ. તો આપણને સમીકરણની અંદર બે વેરીએબલ આપેલા છે x અને y. તો અહીંયા કેપિટલ X જે શ્રેણિક બનશે તે હશે x અને y. ત્યારબાદ શ્રેણિક b. શ્રેણિક b થશે કોન્સ્ટન્ટ નંબર, એટલે કે આપેલી અચળ સંખ્યાઓ. તો એ આપણને આપેલી છે 4 અને 5. અહીંયા આપણે બંને સમીકરણોને શ્રેણિકની અંદર કન્વર્ટ કરીએ. તમે જોઈ શકો છો a અને x, આ બંને સમીકરણનો તમે ગુણાકાર કરશો તો તમને સમીકરણ જે આપેલા છે તે બરાબરની ડાબી બાજુ બે મળશે, જે અહીંયા તમને હારની અંદર જોવા મળશે. ગુણાકાર કરશો ઇક્વલ ટુ b. હવે સૌપ્રથમ આપણે જે ગયા વિડિયો લેક્ચરમાં જોયું હતું સુસંગતતા ચેક કરવા માટે ડિટરમિનન્ટ ફાઇન્ડ કરતા હતા કે ડિટરમિનન્ટ એની વેલ્યુ છે એ જો does not equal to 0 આવે તો તે સુસંગત થશે. તે જ રીતના અહીંયા આપણે ax b જે આપેલું છે તો એમાં સૌપ્રથમ જોઈએ કે તેની ડિટરમિનન્ટ નો આન્સર શું આવે છે, એના પછી આપણે આગળનું સ્ટેપ જોઈએ. તો સૌપ્રથમ ડિટરમિનન્ટ ફાઇન્ડ કરીએ. ડિટરમિનન્ટ ઓફ a એટલે કે આપેલો જે શ્રેણિક છે એને આપણે નિશ્ચાયકની અંદર કન્વર્ટ કરીએ, ડિટરમિનન્ટમાં કન્વર્ટ કરીએ. તો નિશ્ચાયકમાં 5 2 7 6 એનું મૂલ્ય મેળવીએ. તમને ખ્યાલ છે દ્વિહાર નિશ્ચાયક આપેલો છે તો તેનું મૂલ્ય કઈ રીતના મળશે? અગ્ર વિકર્ણના ઘટકોનો ગુણાકાર માઈનસ પ્રતિ વિકર્ણના ઘટકોનો ગુણાકાર. 5 3 5 ને 5 તેરી 15 માઈનસ 7 દુ 14. સિમ્પ્લિફાય કરશો એટલે આન્સર આવશે determinant of a is equal to 1, જે 0 છે નહીં, 0 છે નહીં. માટે determinant a does not equal to 0 એટલે કે a ઇન્વર્સ નું અસ્તિત્વ છે. હવે વિકલ્પ નંબર 1 પ્રમાણે a ઇન્વર્સ નું અસ્તિત્વ છે તો આપણે a ઇન્વર્સ પ્રમાણે સોલ્યુશન મેળવીએ તો કઈ રીતના થશે? તો કે આપણને ખ્યાલ છે, ફરીવાર રિપીટ કરું છું, ફર્સ્ટ વિડિયો લેક્ચરની અંદર આપણે જ્યારે મેથડ સમજતા હતા ત્યારે આનું સોલ્યુશન આપણે ફાઇન્ડ કર્યું હતું. ax b છે
જો A ઇન્વર્સ નું અસ્તિત્વ હોય તો આપણે શું કરતા હતા તો કે બંને બાજુ A ઇન્વર્સ એટલે કે જે શ્રેણી કે આપો છે તેના વ્યસ્ત વડે બંને બાજુ પૂર્વ ગુણન કરતા. પૂર્વ ગુણન એટલે શું તો કે તેના પ્રથમ સ્થાન ઉપર A ઇન્વર્સ નું મલ્ટીપ્લાય. A ઇન્વર્સ AX is equal to A ઇન્વર્સ B. શું કર્યું આપણે બંને બાજુ A ઇન્વર્સ પૂર્વ ગુણન એટલે આપણને શું મળશે અહીંયા જૂથના નિયમ પરથી શ્રેણીકોનો ગુણાકાર કરીએ એટલે આપણને મળશે A ઇન્વર્સ A x is equal to A ઇન્વર્સ B. કોના પરથી આવ્યું જૂથના નિયમ. હવે અહીંયા તમે બધા વિદ્યાર્થી મિત્રો જાણો છો શ્રેણીની અંદર આપણે ભણી ગયા કે કોઈ પણ શ્રેણી જે છે એ તેના વ્યસ્ત શ્રેણિક સાથે જો ગુણાકારમાં હોય તો આપણને એકમ શ્રેણિક મળે. એટલે કે અહીંયા શું થઈ જશે આઇડેન્ટિટી મેટ્રિક્સ I into x is equal to A inverse into કોના પરથી આવ્યું તો કે A into A inverse is equal to I. હવે અહીંયા x is equal to A inverse into B. શું કામ તો કે કોઈ પણ શ્રેણિકને જો એકમ શ્રેણિક સાથે ગુણવામાં આવે તો તે શ્રેણિક પોતે જવાબમાં આવશે. એટલા માટે x is equal to A inverse B. આ તમારે એક્ઝામ્પલ ની અંદર દર્શાવવાની જરૂર નથી. તમે ડાયરેક્ટલી x is equal to A inverse B પણ લઈ શકો છો. પહેલો એક્ઝામ્પલ છે સ્વાધ્યાયનો એટલા માટે મેં તમને સમજૂતી આપી છે. લખો તો પણ ચાલે. એટલે x is equal to A inverse B. હવે આપણે ફાઇન્ડ શું કરવાનું છે તો કે A ઇન્વર્સ. A ઇન્વર્સ મેળવવા માટે આપણને ખ્યાલ છે સૂત્ર ફોર્મ્યુલા શું થશે A inverse is equal to 1 upon determinant of A into adjoint A. જેનાથી determinant પણ તમને ખ્યાલ છે adjoint A કઈ રીતના મેળવવા એ પણ હવે તમને ખ્યાલ છે. આપણે આગળના ઘણા એક્ઝામ્પલ ની અંદર આપણે મેળવતા શીખ્યા. ફરીવાર જોઈએ તો A ઇન્વર્સ મેળવવા માટે ડિટર્મિનન્ટ ની વેલ્યુ છે આપણી પાસે પણ એડજોઇન્ટ A છે નહીં. તો સૌપ્રથમ આપણે એડજોઇન્ટ A મેળવીએ. શ્રેણિક આપણને આપેલો છે A 5 2 7 3. અહીંયા 2 ક્રોસ 2 મેટ્રિક્સ છે તો એડજોઇન્ટ A સરળતાથી મળી જશે. મેં તમને સમજાવ્યું હતું શોર્ટ મેથડ અગ્રવિકર્ણના ઘટકોની અદલાબદલી કરવાની અને પ્રતિવિકર્ણના જે ઘટકો આપેલા છે તેની માત્ર નિશાની બદલાશે. પ્લસ હશે તો માઈનસ થશે, માઈનસ હોય તો પ્લસ થશે. તો અહીંયા હું ડાયરેક્ટ એડજોઇન્ટ A લખું છું. એડજોઇન્ટ A is equal to અગ્રવિકર્ણના ઘટકોની અદલાબદલી કરીએ એટલે શું થશે 3 5. પ્રતિવિકર્ણના ઘટકોની નિશાની બદલાશે. પ્લસ હશે તો માઈનસ. તમે અહીંયા પદ્ધતિસર પણ કાઉન્ટ કરી શકો છો. આન્સર આ જ આવશે. આની ગયા વિડિયો લેક્ચરની અંદર આપણે એડજોઇન્ટ મેળવતા બંને રીતે શીખ્યા હતા, શોર્ટ મેથડ થી અને પદ્ધતિ. તો આપણને શું મળી ગયું એડજોઇન્ટ A. ડિટર્મિનન્ટ ની વેલ્યુ આપણી પાસે છે તો A ઇન્વર્સ શું મળશે A inverse is equal to 1 upon 1. Determinant of A is equal to 1. Means 1 upon 1. Therefore, 3 minus 2 minus 7 5. જે adjoint A છે. તો A inverse આપણને શું મળશે 3 minus 2 minus 7 and 5. A inverse આપણને મળે. હવે શું કરવાનું છે A ઇન્વર્સ અને B જે શ્રેણિક આપણને આપેલો છે બંનેનો ગુણાકાર કરવાનો છે. હવે આપણે A ઇન્વર્સ અને B જે બંને શ્રેણિકો આપણને મળ્યા તેનો ગુણાકાર કરીએ. x is equal to A ઇન્વર્સ. તો A ઇન્વર્સ ની વેલ્યુ એટલે કે જે શ્રેણિક મળ્યો તે આપણને અહીંયા મળ્યો છે 3 minus 2 minus 7 5 into B. B એટલે
4 5 અચળ સંખ્યાનો જે શ્રેણિક આપણને મળે છે તે બંનેનો ગુણાકાર કરવાનો છે. હજી એકવાર રિપીટ કરી દઉં છું, ગુણાકાર કઈ રીતના શક્ય બને. અહીંયા આપણને પ્રથમ જે શ્રેણિક આપેલો છે એ ઇન્વર્સ તે 2 ક્રોસ 2 છે. અહીંયા જે આપેલો છે તે છે 2 ક્રોસ 1. ગુણાકાર ક્યારે શક્ય બને? તો કે પ્રથમ જે શ્રેણિક છે તેના સ્તંભની સંખ્યા અને દ્વિતીય શ્રેણિકના હારની સંખ્યા બંને સમાન હોય તો તેમના ગુણાકાર જે છે તે શક્ય બને. અને બંને શ્રેણિકનો ગુણાકાર કરવાથી બનતો નવો શ્રેણિક એ કયો મળશે? તો કે પ્રથમ શ્રેણિકની હાર અને દ્વિતીય શ્રેણિકના સ્તંભની સંખ્યા પ્રમાણેનો કક્ષક મળે. એટલે કક્ષા શું થશે? 2 ક્રોસ 1. એટલે આપણને જે બંનેના ગુણાકારથી મળશે તે શ્રેણિક કયો હશે? 2 ક્રોસ 1. ગુણાકાર કરીએ. x ગુણાકાર કઈ રીતના થશે? ખાસ વિદ્યાર્થી મિત્રો અહીંયા યાદ રાખજો, ગુણાકારમાં જે પ્રથમ શ્રેણિક આપેલો છે તેમાંથી માત્ર હંમેશા હાર જ લેવાની છે અને દ્વિતીય શ્રેણિક જે આપેલો છે તેમાંથી સ્તંભ લેવાનો છે અને તેમના અનુરૂપ ઘટકોનો ગુણાકાર કરવાનો છે અને સરવાળો. કઈ રીતના થશે? તો કે 3 પ્રથમ હાર શું થશે? પ્રથમ શ્રેણિકમાં 3n - 2. સ્તંભ શું આવશે? 4 5. અનુરૂપ ઘટક 3 અને 4 અનુરૂપ ઘટક થશે. આ બંને અનુરૂપ ઘટક થશે અને બંનેનો સરવાળો થશે. તો 3 * 4 પ્લસ -2 * 5. 2 ક્રોસ 1 એટલે કે અહીં આપણે હજી ઘટક મળશે. તેમાં શું થશે? હવે દ્વિતીય હાર લઈએ. -7 5. દ્વિતીય સ્તંભ શું આવશે? એમાં 4 અને 5. અનુરૂપ ઘટક -7 4 5 5. -7 * 4 પ્લસ 5 * 5. બંનેનો સિમ્પ્લિફાય કરીએ. x = 3 * 4 = -10 5 * 2 10 7 * 4 28 એટલે -28 પ્લસ 5 * 5 25. સિમ્પ્લિફાય કરીએ. અહીંયા x એટલે આપણે શું, જે સ્ટાર્ટિંગમાં આપણે x એટલે કયો શ્રેણિક લીધો હતો? તો કે જે વેરીએબલ આપેલા છે જેનો ઉકેલ મેળવવાનો છે તે. એટલે હું અહીંયા શું લખી શકું? x y is equal 12 minus 10 means 2. અહીંયા શું થશે? minus ક્લિયર? આપણને અહીંયા 2, -3. હવે અહીંયા બંને શ્રેણિકો જે આપેલા છે તે ઇક્વલ ટુ માં આપેલા છે. એટલે એનો મીનિંગ શું થયો? બંને શ્રેણિકો સમાન છે. સમાન શ્રેણિક હોય ત્યારે આપણને ખ્યાલ છે કે તેના અનુરૂપ ઘટકો પણ સમાન થાય. તો અહીં અનુરૂપ ઘટકો શું થશે? x = 2, y = -3. જે આપણે અહીંયા અનુરૂપ ઘટકો એટલે કે આપણો ઉકેલ છે. x = 2, y = -3. તમે અહીંયા મૂકી શકો છો. x = 2, y = -3. અહીંયા આપણને તે ઉકેલ મળે છે. એક્ઝામ્પલ માટે જે સમીકરણો આપેલા છે તેનો ઉકેલ x = 2, y = -3. તમે બંનેની કિંમત આની અંદર x અને y ની જગ્યાએ સબસ્ટિટ્યુટ કરી અને વેરિફિકેશન કરી શકો છો કે આપણને જે ઉકેલ મળે છે તે સોલ્યુશન આપણું સાચું છે કે ખોટું. એના ઉપરથી તમે મેળવી શકો. ખાસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે બે સમીકરણો જે આપેલા છે તેનો ઉકેલ મેળવવાનો છે પણ શ્રેણિકની મદદથી. ખાસ ધ્યાન રાખજો, શ્રેણિકનો ઉપયોગ કરીને મેળવવાનો છે. એટલે એમને તમે સમીકરણોનું સોલ્યુશન મેળવી શકતા નથી. બરાબર? અહીંયા તમને 3 એક્ઝામ્પલ આપેલા છે. ટેક્સ્ટ બુકના છે 8, 9 અને 10. ટેક્સ્ટ બુકની અંદર આપણને આપેલા છે સ્વાધ્યાય 4.6 ની અંદર. જે સેમ વે સેમ પ્રોસેસ અહીં આપણે જે એક્ઝામ્પલ કાઉન્ટ કર્યો તે જ રીતના છે. તો તમે એ 3 એક્ઝામ્પલ જાતે સોલ્વ કરજો. જો ન થાય અથવા તો કંઈ ડાઉટ હોય, કોઈ પ્રોબ્લેમ થાય તો તમે મને કોમેન્ટની અંદર અથવા તો ગ્રુપમાં તમે